Hello, beautiful ladies. Today we will learn cooking verbs. So let's start. Ferment. Ferment એટલે આથો આવવા દેવો. Saute. Saute means સાતળવું. Stir. Stir એટલે ગોળ ગોળ ફેરવીને મિક્સ કરવું, જેમ કે ચાની અંદર ખાંડ નાખીને. Churn. Churn એટલે વલોવવું. Chop. Chop એટલે ટુકડા કરવા. Soak. Soak એટલે પલાળવું. Temper. Temper એટલે તડકો લગાવવો, વઘાર કરવો ઉપરથી. Grate. Grate એટલે છીણવું. whip કે whisk એટલે ફીણવું અથવા ફેંટવું. pour. pour એટલે રેડવું. થેન્ક યુ.